જય જિનેન્દ્ર. હું છું અમીષા અને આજે હું આપ સૌ માટે લાવી છું સ્નેકી આઈડિયાસ. યુઝ્યુઅલી આજકાલ કોઈને બી રોટલી શાક ખાવા ગમતા નથી, નાના હોય કે મોટા, બધાને કંઈક ને કંઈક નવું વેરિએશન ખાવું હોય છે. તો આજે હું આપ સૌ માટે લાવી છું ઇન્ડિયન સ્ટાઇલ બરીટો, જેની માટે આપણે પહેલાં તૈયારી કરશું. તો આપણે પહેલાં ઓઇલ લેશું. આપણું ઓઇલ અહીંયા ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે આ ગ્રીન ચીલી એડ કરશું. હવે આપણે પહેલાં વેજીટેબલ્સમાં ફણસી લઈ રહ્યા છે, થોડી વાર આપણે એને થવા દેશું. હવે આપણે એની અંદર આ વટાણા છે એ બાફીને રાખ્યા છે એ એડ કરશું. હવે આપણે એની અંદર ગ્રીન કેપ્સિકમ એડ કરશું. બરીટો જે છે એ મેક્સિકન ડીશ છે, પણ આપણે અહીંયા આ રેસીપીને થોડું ઇન્ડિયન ટચ આપી રહ્યા છે. ઘણી વખત આપણા સવારના રાઈસ પડેલા હોય છે, રોટલી પડી હોય છે, તો આમાં પણ તમે આ વેરિએશન કરી શકો છો. હવે આપણે એની અંદર આ કુક રાઈસ એડ કરશું. હવે આપણે પહેલાં એની અંદર મસાલા કરી લઈએ, તો એની માટે આપણે થોડી હળદર એડ કરશું, ગરમ મસાલો, ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને થોડી આપણે એની અંદર સાકર એડ કરી રહ્યા છે. હવે આપણે લાસ્ટમાં જે ફ્રેશ ગ્રીન ચટણી બનાવી છે એ એડ કરી દઈશું. સો આપણા અહીંયા જે રાઈસ છે એ તૈયાર થઈ ગયા છે. ક્યારેક અગર એવું થાય કે બરીટો નથી બનાવવું અને આ રાઈસ એમને એમ ખાવ છે, તો પણ તમે ખાઈ શકો છો. સો આપણા આ રાઈસ થઈ ગયા છે, થોડા આપણે એને ઠંડા થવા દેશું. તો આપણા બરીટો માટે જે રાઈસ બનાવ્યા છે એમાં ચટણીનો જે ફ્લેવર છે ખૂબ જ સરસ લાગે છે. તો આપણે બરીટો બનાવવાની તૈયારી કરીએ. અહીંયા આપણે મકાઈના લોટની રોટલી લીધી છે, જેમાં હાફ મકાઈનો લોટ અને હાફ મેંદાનો લોટ લાગશે. તો આપણી આ રોટલી અહીંયા તૈયાર છે. સો પહેલાં આપણે એની અંદર આ રીતે કેચઅપ લગાવી લેશું. સ્પાઇસી કરવા માટે તમે ગ્રીન ચટણી પણ એડ કરી શકો છો. સો હવે આપણા જે રાઈસ છે એ આ રીતે આપ મૂકી દેશું. હવે આપણે એની અંદર આ ચીઝ સ્પ્રેડ કરશું. હવે આપણે આને આ રીતે રોલ કરી દેશું. સો આપણે હવે એને ગરમ કરી લેશું. થોડું ઓઇલ આપણે એની અંદર એડ કરશું. અને હવે આ જે બરીટો બનાવેલા છે એ આ રીતે આપણે એને મૂકી દેશું. હલકો મસ્તું ગોલ્ડન બ્રાઉન થાય અને અંદર જે ચીઝ છે એ સરસ મજાનું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. સો આપણા બરીટો તૈયાર થઈ ગયા છે, આપણે એને કાઢી લઈએ. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે ચાહો તો એમને પણ આને ખાઈ શકો છો અને કટ કરીને પણ. હવે આપણો જે આ બરીટો છે એને આ રીતે વચ્ચેથી કટ કરી લેશું. તમે જોઈ રહ્યા છો એનું અંદરનું જે ચીઝ છે પણ મેલ્ટ થઈ ગયું છે અને એક રાઈસ સાથે આનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગશે. તો આ આપણું ઇન્ડિયન સ્ટાઇલ બરીટો તૈયાર થઈ ગયું છે. તો પ્લીઝ આ રેસીપી ટ્રાય કરો, તમને ખૂબ જ ગમશે. અગર આપ સૌને અમારી રેસીપી ગમે છે તો એને લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફોર મોર સચ ડિલિશિયસ રેસીપીઝ સ્ટે ટ્યુન્ડ ટુ સંજીવ કપૂર ખજાના.